રા તાલુકાના દીપડા ગામે વર્ષોથી ચાલી આવી રહેલી પરંપરા મુજબ આ વર્ષે પણ હોળી ધૂળેટીનો કાર્યક્રમ ત્રીજા દિવસે ગેર નૃત્યનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગામની 36 કોમ હળીમળીને એકતા અને સૌહાર્દ સાથે આ ગેર નૃત્યનું આયોજન કરે છે. વડીલો અને યુવાનો મન મૂકીને ગુલાલ ઉડાડતા રંગબેરંગી બની જાય છે. જૂની પરંપરા પ્રમાણે ઉજવાતો આ ઉત્સવ ગામની સંસ્કૃતિને આજે પણ જીવંત રાખે છે. બહેનો તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં આ ગેર નૃત્ય જોવા માટે ઉપસ્થિત રહે છે. ખાસ વાત એ છે કે અહીં કોઈ પણ પ્રકારની બબાલ, કીચડ કે કાદવ ફેંકવાની ઘટના બનતી નથી. માત્ર રંગ ગુલાલથી શાંતિપૂર્ણ, સૌહાર્દપૂર્ણ રીતે ઉત્સવ ઉજવવામાં આવે છે. ખેડૂતોના ઠેસર દ્વારા ગુલાલ ઉડાડતા આખું ગામ રંગબેરંગી બની જાય છે અને આનંદમય માહોલ સર્જાય છે. દીપડા ગામની ગેર નૃત્ય ટીમને અનેક વખત માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા સણાધર ડેરીના કાર્યક્રમોમાં આમંત્રિત કરવામાં આવી છે, જે ગામ માટે ગૌરવની બાબત છે. આ રીતે દીપડા ગામનો ગેર નૃત્ય ઉત્સવ એકતા, શાંતિ અને સાંસ્કૃતિક પરંપરાનું જીવંત ઉદાહરણ છે. બ્યુરો રિપોર્ટ હમીર સુધાર. આજે અમારે હોળી પછી ધૂળેટી ને ધૂળેટીના ત્રીજા દિવસે આ તહેવાર મનાવવામાં આવે છે. એમાં 36 કોમ આ દિવસે 12-1 વાગ્યાથી બધા ગામમાં આવી જાય છે અને ધામધૂમથી એકબીજા ઉપર કલર છોટીને હજારો વર્ષોથી આ પરંપરા જાળવી રાખે છે અને બધાએ દેવથાને જઈને ગેર ને બીજા રમે છે અને બધી વસ્તુ સુખ શાંતિથી એટલા બધા મજાથી ધામધૂમથી ઉજવે છે કે અમે પણ એમાં આ સમય પ્રમાણે ખૂબ સારો વર્તન અને એકબીજાને સારો મેળા ભાવથી સારો વર્તન ઉપજાય. રંગબેરંગી હજારો માણસો લગભગ 10-15 કટ્ટા જે 50 કિલોની ભરતીના લાવે છે અને આ હવે થેસર લાવ્યો છે. આ થેસરથી પણ રંગ છોટવામાં આવે છે. આ કોઈ ગામમાં આવી પરંપરા લગભગ નહીં હોય. આવી પરંપરાથી સૌ ધામધૂમથી મજાથી ઉજવે છે. આજે અમારા ગામમાં ખૂબ ખુશીનો માહોલ છે અને વર્ષોથી જૂની પરંપરા અમારે કાયમ માટે આ સમાજમાં ચાલી રહી છે, બરોબર, ઘણા વર્ષોથી. અને હાલ પણ આજે અમારે ધૂળેટી તરીકે મનાવવા છે. ધૂળેટી કાલે હતી અને આજ ફૂલડૂળ તરીકે અમારા ગામમાં સંત છે એટલે સંતો માટે અમારે વર્ષોથી મનાવી રહ્યા છો. અને થેસરથી પણ ગઈ સાલે થેસરથી તો ઓણ પહેલાથી ગુલાલ ને કંકુ બધું ઉડાડવામાં આવે છે. ખૂબ આનંદિત બધી બહેનો આગે સાથે રહીને અમારી ભૂલી આખું ગામ ને બહારના બધા ભેગા થાય બધા નાસો રંગ છોટો દીપો બોલાવો. હા, ગળવાટો. હા, આખું હે બહારના 20 બોમ આવે હોય. હા,